નાથદ્વારાનું શ્રીનાથજી મંદિર 7 જુલાઈથી દર્શનાર્થીઓ માટે ખુલશે. કોરોના રસીનો એક ડોઝ લીધો હોય તેમજ સર્ટિફિકેટ ચેક કરીને પ્રવેશ મળશે. બેંકની ડિપોઝિટની મુદ્દત પૂરી થતા એક્સટેન્શન કે ક્લેમ માટે જાણ નહીં કરાય તો વળતર મળશે નહીં. રિઝર્વ બેંકે નવા નિયમો જાહેર કર્યા. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સ્પષ્ટ જણાવ્યું કે ધોરણ 10 અને 12 રિપીટરની પરીક્ષા તો યોજાશે જ, પરીક્ષા રદ થશે એવા વહેમમાં કોઈ ના રહે. ઉત્તર પ્રદેશમાં જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં ભાજપનો સપાટો. 75 માંથી 65 બેઠકો મળી, સમાજવાદી પાર્ટીને ફક્ત 6 બેઠકો મળી. પીએમ નરેન્દ્ર મોદીએ રાજકોટના મહત્વાકાંક્ષી લાઇટ હાઉસ પ્રોજેક્ટનું વર્ચ્યુઅલ ડ્રોન મારફતે કર્યું નિરીક્ષણ. રૈયા સ્માર્ટ સિટીમાં 1144 આવાસો નવી ટેકનિકથી તૈયાર થઈ રહ્યા છે. નવ ગુજરાત સમય સાથે જોડાવા બદલ આપનો આભાર.